દોઈ અરુજ કરી નાખ્યું છે તો ખાલી કોઈ વિચાર કરો એ જરૂરી નથી ખાલી વિચાર ન કરવો જોઈએ એના માટે શું કરવું જોઈએ મારે પાઠનું પહેલા પઠન કરવું જોઈએ તમે લોકોને સમજાવવો જોઈએ એનું રિવિઝન કરાવવું જોઈએ પછી મારું કાર્ય છે સફળ થાય એટલે ખાલી વિચારવાથી કોઈ કાર્ય પૂરું થતું નથી એના માટે આપણે શું કરવી પડે સતત મહેનત કરવી પડે કારણ કે એનું એક ઉદાહરણ આપ્યું છે કે સુતેલો સિંહ રહેશે એના મોઢામાં કાંઈ હરણ જઈને બેસી જશે નહીં એના માટે સિંહને શું કરવી જોશે પરિશ્રમ કરવો જોશે પહેલાં ત્યાં ક્ષમતાઓ જોશે નજર રાખવી જોશે પછી હરણને જોશે અને પછી નિશાન તાકી અને હરણનું મારણ કરશે કાંઈ બેઠા બેઠા વિચારે છે નહીં તો એના મોઢામાં હરણ આવી જતું નથી એટલે અહીંયા જરા આપણે એમ કહેવા માંગ્યું છે કે ખાલી આપણે પોતા વિચાર કરવા જોઈએ નહીં હા એકવાર વિચારવું જોઈએ પણ પછી આપણે એમાં શું લાગી જવું જોઈએ કાર્ય કરવામાં સતત મહેનત કરવી જોઈએ તો આપણને એનું ફળ મળે છે છેલ્લા માં શું કીધું છે કે અમુક વસ્તુ એવી હોય છે હંમેશા માણસે ચેલીને હાલવું જોઈએ આંખથી જોવાયેલ વસ્તુ ઉપર પગ મૂકવો જોઈએ એટલે એવું આપણે ચેતવવામાં આવેલું છે તો ચાલો બાળકો હવે આપણે આને વિસ્તાર સ્વરૂપે જોઈએ પહેલાં આપણે એની ટિપ્પણી જોશું અને પછી એક એક શબ્દનું સંસ્કૃત અને ગુજરાતી જોશું પાષાણ એટલે પથ્થર ખંડેશુ એટલે લુગડાઓમાં મૂંઢે એટલે મૂર્ખાઓ વડે વિધિયતે એટલે મનાય છે પરમ એટલે બાળકો લઘુચેતસા એટલે સંકુચિત મનવાળા જેનું મન છે ને સંકોચાય ઘણી વાર આપણે અમુક વસ્તુમાં જોઈએ કોઈ ઘરે ગયા હોય તો કોઈ વાર પહેલાં એનું મન આપણે અમુક વ્યક્તિને ઘરે આવ્યું કે આપણે ત્યાં જઈએ તો આપણે ફ્રી માઇન્ડ હોઈએ અને અમુક વ્યક્તિના ઘરે જઈએ તો આપણે બી માઇન્ડ છે મૂર્ખાઓ છે કોને પથ્થર હીરો ગણે છે તો કે પથ્થરના ટુકડા
સોનામાં કે જે રત્ન બનેલો છે અનુ એને હીરો કહે છે પણ ખરેખર શું કીધું ખરેખર સાચા રત્ન ક્યાં છે પૃથ્વી ઉપર તો કે જળ અન્ન અને સુભાષિત આ ત્રણ છે એ સાચા રત્ન છે બરાબર પહેલા મેં કીધું એટલે કીધું કે આપણે મોહ લોભ પૈસા નો કે મોહ ન રાખવો જોઈએ સાચા પ્રા માટે તમને આ ત્રણ વસ્તુ પૂરી પડી જાય છે આપણા જીવનમાં એટલે આપણું જીવન છે એ સારું બીતી જાય છે હવે બીજું અયમની જ પરો વિધિ ગણના લઘુ ચેતસા કે છે કે જે સંકુચિત મન વાળા હોય છે જેની મનોવૃત્તિ છે એ સાવ સંકોચાઈ રહી છે એ શું માને છે અયમ એટલે આ નિજ એટલે પોતાનું આ મારો છે પરો વિધિ ગણના આ બીજાનો છે એવું લઘુ ચેતસા એટલે કે સંકુચિત મન વાળાઓ છે શું વિચારે છે આ મારો છે એવું કોણ વિચારે છે તો કે જેની સંબંધ છે એ સંકુચિત હોય છે એ એવી ગણના કરે છે ઉદાર ચરિતાના તો વસુદેવ કુટુંબકમ કે છે વિશાળ હૃદયવાળા પુરુષ માટે તો પૃથ્વી એ પરિવાર સ્વરૂપે છે જે વિશાળ મનવાળા હશે આપણે ઘણી વાર ગમી ગયા છે તો કોઈ વ્યક્તિ એવું હોય કે આપણી સાથે તરત એડજસ્ટમેન્ટ થઈ જાય ભળી જાય તો જેનો વિશાળ મનવાળા હશે એ પુરુષ કે સાથે કોઈ નો હોય એવું કે આવતારી આવતારી આપણે બધા એક જ છીએ ને એની કેસ એ વ્યક્તિ છે એ કેવો હોય છે વિશાળ હૃદયવાળો હોય છે શું તો વિશાળ હૃદયવાળો શું કામને હોય છે તો એ આખી પૃથ્વી છે એને પરિવાર સ્વરૂપે માને છે અને જેની ગણના હોય હશે એ એમ કહે છે કે આ આપણામાં નથી આ બીજાનો છે આ મારો છે જે બુદ્ધિ લઘુચેતસા એટલે કે જેની સંકુચિત મનવાળા હશે એ એવું વિચારશે ચાલો એટલે આપણે બીજામાંથી શું કહેવા માંડ્યું કે આપણે પણ વિશાળ હૃદયવાળા પુરુષ બનવું જોઈએ આપણું પૃથ્વી છે એને પરિવાર સ્વરૂપે આપણે માનવું જોઈએ હવે ત્રીજું નમંતી ફળીનો વૃક્ષા નમંતી ગુણીનો જના હવે ઉપમા આપેલી છે નમંતી એટલે નમે છે ફળીનો વૃક્ષા એટલે ફળોવાળા વૃક્ષો ફળીનો એટલે શું થશે ફળોવાળા વૃક્ષો કે છે કે ફળોવાળા વૃક્ષો નમે છે શું કે છે ફળોવાળા વૃક્ષો નમે છે નમંતી ગુણીનો જના કે છે કે ગુણી જનો છે જેનામાં સારા ગુણ છે એ લોકો પણ નમે છે અહીંયા બે વ્યક્તિની વાત કહે છે ફળોવાળા વૃક્ષો પણ નમે છે અને સારા ગુણવાળા જે વિદ્વાન પુરુષ હોય છે એ પણ નમે છે ગુણીજનો એટલે સજ્જન વ્યક્તિ હોય છે સારા વ્યક્તિ હોય છે એ પણ નમે છે શુષ્ક વૃક્ષસ્ય મૂર્ખાસ્ય ન નમંતિ કદાચ કે છે શુષ્ક વૃક્ષસ્ય એટલે કે સુકાયેલા વૃક્ષો મૂર્ખસ્ય એટલે મૂર્ખાઓ ન નમંતિ એટલે નથી નમતા કદાચ એટલે ત્યારે કે છે સુકા વૃક્ષો અને મૂર્ખા માણસો ક્યારે નમતા નથી એને શું હોય છે તો એને પોતાનો એક અહંકાર હોય છે અભિમાન હોય છે એટલે ક્યારેય નમતા નથી એની બદલે ફળોવાળા વૃક્ષો અને સજ્જનો હોય છે એ હંમેશા જૂટી જાય છે ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ સડે તે યત્ર વર્તતે તત્ર દેવ સહાય કૃત કે છે ઉદ્યમ એટલે મહેનત સાહસમ એટલે હિંમત ધૈર્ય એટલે ધીરજ બુદ્ધિ એટલે બુદ્ધિ શક્તિ એટલે તાકાત પરાક્રમ એટલે સારા એવા કામો જે આ છે છ ગુણ સડે તે એટલે છ ગુણ યત્ર એટલે જ્યાં વર્તન્તે એટલે હોય છે તત્ર એટલે ત્યાં દેવમ એટલે ભગવાન સહાય કૃતમ એટલે સહાય કરે છે શું કીધું યત્ર એટલે જ્યાં તત્ર એટલે ત્યાં વર્તન્તે એટલે હોય છે દેવમ એટલે ભગવાન સહાય કૃતમ એટલે સહાય કરે છે સહાય એટલે મદદ અને કૃતમ એટલે કરે છે શું કીધું કે કોઈ પણ કામ છે તેના માટે આપણે ઉદ્યમ એટલે પહેલાં શું કરવી જોઈએ મહેનત કરવી જોઈએ પછી સાહસમ એટલે આપણને હિંમત હોવી જોઈએ આ કામ મારાથી થઈ જશે
પછી શું બધું ધ્યેય પછી કામ થઈ જાય છે પછીના પરિણામ માટે આપણે થોડી ધીરજ રાખવી જોઈએ પછી બુદ્ધિ અને આપણે જે કામ કર્યું છે એમાં આપણે બુદ્ધિ છે ને પૂરેપૂરી કસવી જોઈએ પછી શક્તિ હવે આપણે જે કામ કરવાનું છે એના માટે આપણી પાસે તાકાત પણ હોવી જોઈએ અને છેલ્લે પરાક્રમ એટલે આપણે પરાક્રમ એટલે સારા કામ હંમેશા આપણે કેવા કામ કરવા જોઈએ સારા કામ કે જે ઘણા કામ આપણે એવા કર્યા હોય જેમાં આપણું નામ છે એ વિખ્યાત થઈ ગયું હોય પ્રસિદ્ધ થઈ ગયું હોય તો આ છ વસ્તુ જેની પાસે હશે ને અહીંયા ભગવાન હંમેશા સહાય કરે છે ઉદ્યમીની સ્થિત્યંતી કાર્યાણી ન મનોરથે કે છે કે ઉદ્યમ કરવાથી જ જો તમે કાર્ય ઉદ્યમ કરશો તો જ તમારા કાર્ય છે એ સિદ્ધ થશે મનોરથ કરવાથી નહીં મનોરથ એટલે વિચાર ઉદ્યમી એટલે મહેનત હી એટલે થી સિદ્ધ્યંતી એટલે સિદ્ધ થાય છે અને કાર્યાણી એટલે કાર્ય ન એટલે નહીં મનોરથે એટલે વિચાર એ છે જો તમે મહેનત કરવાથી જ તમારું કાર્ય છે એ સિદ્ધ થાય છે ખાલી વિચાર કરવાથી તમારું કાર્ય સિદ્ધ થતું નથી અને પછી નીચે ઉદાહરણ આપેલું છે નહી સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા નહી એટલે ન નહી સુપ્તસ્ય એટલે સુતેલા સિંહસ્ય એટલે સિંહના પ્રવિશંતિ એટલે પેસી જતા મુખે એટલે મુખમાં મૃગા એટલે જનાવર કે છે કે કાંઈ સૂતેલા સિંહના મુખમાં સામેથી જનાવર આવીને એનો શિકાર બનશે નહીં એના માટે સિંહને પણ શું કરવી જોશે મહેનત કરવી જોશે ખાલી વિચાર કરવાથી કોઈ કાર્ય સિદ્ધ થતું નથી એટલા માટે આપણે પણ કોઈ પણ કાર્યમાં આગળ વધવું હોય તમારે લોકોને એના માટે તમારે સતત શું કરતું રહેવું જોશે મહેનત કરતી રહેવી જોશે જો તમે મહેનત કરશો તો આપોઆપ તમને એ કાર્ય જે તમે કરેલું છે એમાં સફળતા પ્રાપ્ત થશે અને તમારું જે ધ્યેય છે ત્યાં સુધી તમે પહોંચી શકશો છેલ્લું દ્રષ્ટિ ઉત્તમ ન્યશે પાદમ વસ્ત્ર ઉત્તમ તિવે જલમ કે છે દ્રષ્ટિથી આંખોથી પવિત્ર કરે જગ્યાએ પગવું જોઈએ વસ્ત્ર ઉત્તમ પીવે જલમ વસ્ત્રથી ગાયનું પાણી પીવું જોઈએ શાસ્ત્ર ઉત્તમ વધે વાણી શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ મન ઉત્તમ સમાજ ચરે મનથી પવિત્ર કરેલું કર્મ કરવું જોઈએ જો દ્રષ્ટિ ઉત્તમ એટલે શું કીધું કે આંખોથી પવિત્ર કરે ન્યશે એટલે આપણે શું કીધું જગ્યાએ પાદમ એટલે પગ વસ્ત્ર ઉત્પાદન શું કીધું કે તમે નજરેથી જોયેલું છે કે આ જગ્યા બરોબર છે અને આપણે જે કરી રહ્યા છીએ સાચું કરી રહ્યા છીએ એવી જગ્યાએ તમારે પગ મૂકવો જોઈએ પછી કીધું કે વસ્ત્રથી ગાળેલું છે એ જ હંમેશા પાણી પીવું જોઈએ પછી કીધું શાસ્ત્ર ઉત્તમ એટલે શાસ્ત્રથી શુદ્ધ કરેલું વધે એટલે બોલવી જોઈએ વાણી એટલે વાણી પછી કે છે કે શાસ્ત્રથી જે શુદ્ધ થયેલી છે એટલે કે આપણા શાસ્ત્ર પુરાણ છે એમાં જે લખેલું છે કે આ વસ્તુ ન કરવી જોઈએ અને આ વસ્તુ કરવી જોઈએ તેમાંથી જે ચોખ્ખી થયેલી વાણી છે એ જ હંમેશા આપણે બોલવી જોઈએ ક્યારે ખરાબ બોલવું જોઈએ નહીં મન ઉત્તમ સમાચરે અને બીજું કે મનથી પવિત્ર કરેલું કર્મ કરવું જોઈએ આપણને ખબર છે કે આપણે સારા કર્મ કરશું તો જ આપણને સારા ફળ મળશે એટલા માટે હંમેશા આપણે જે પણ કાર્ય કરીએ છીએ એની પહેલાં આપણે કર્મનું વિચારી લેવું જોઈએ આપણે આ કાર્ય કરશું તો આપણને કર્મ કેવા મળશે પછી જ આપણે એ કાર્ય કરવું જોઈએ આપણે જુદા જુદા કેટલા સુભાષિતાની હતા તો કે 1, 2, 3, 4, 5 બરાબર અને 6 સુભાષિત હતા આપણી પાસે તો 6 સુભાષિત એટલે સારા વાક્યો આપણે પહેલા જોયું તો આપણે 6 સુભાષિતમાંથી કંઈક ને કંઈક શીખવા મળ્યું પહેલાં આપણે કીધું કે જો આપણે જળ કણ અને સુભાષિત આખી વસ્તુ આપણી પાસે પૃથ્વી ઉપર હોય એટલે એ રત્ન જ છે આપણે હીરા અને રત્ન માનવું એ જરૂરી છે નહીં મૂર્ખાવો છે એની પાસે આ ત્રણ વસ્તુ હોય પણ એને
હીરો ન મળે તો ઈ હીરાને પ્રત્યમાન માં પાછળ દોડે તો એ મૂર્ખ કહેવાય બરાબર એટલે આ ત્રણ વસ્તુ છે એને આપણે સાચા રૂપમાં માનવા જોઈએ પછી બીજી વાત આપણે કીધી એટલે શું કીધી કે આ મારો છે અને આ પોતાનો છે એવું આપણે ક્યારે વગરતા રાખવું જોઈએ નહીં આપણે વિશાળ હૃદય પુરુષવાળા વિશાળ હૃદયવાળા પુરુષ બનવા માટે આપણે શું મનમાં વિચારીને રાખવું જોઈએ તો કે આ પૃથ્વી છે એ આપણો પરિવાર જ છે એવી આપણે મનમાં ભાવના રાખવી જોઈએ પછી ત્રીજો મેં આપણે ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે કે ફળોવાળા વૃક્ષો છે એ ગમે છે અને સજ્જનો છે એ ગમે છે જ્યારે મૂર્ખાઓ છે અને સૂકા વૃક્ષો છે ત્યારે કોઈને નથી તો અહીંયા આપણે કીધું છે કે એક અભિમાન ક્યારે આપણા હૃદયમાં હોવો જોઈએ નહીં આપણે પણ સજ્જન હોય અને આપણે જ્યારે ક્યારે ક્યારેક એવી આપણી સ્થિતિ આવે તો આપણે પણ રમી જવું જોઈએ કારણ કે આપણે સજ્જન થઈને રહેવું છે આ જગતમાં પછી શું કીધું તો કે આપણે પછી એ કહેવામાં આવ્યું કે પછી આપણે યંત્ર વડે કહેવામાં આવ્યું છે કે યંત્ર છે છ યંત્ર આપણે કીધા કે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તેના માટે આપણામાં હિંમત હોવી જોઈએ અને હંમેશા ધીરજ અને કાર્ય ન કરીએ તો આપણા જીવનમાં છ વસ્તુ હશે ને તો આપણે ક્યાંય પાછા પડશું નહીં બરાબર એ વસ્તુ કીધી તો આપણામાં બુદ્ધિ હોવી જોઈએ ધીરજ હોવી જોઈએ સાહસ કરવાની હિંમત હોવી જોઈએ પરાક્રમ હોવા જોઈએ બરાબર આપણી પાસે છ ગુણ હશે ને એટલે આપણે આપણું કોઈ પણ કાર્ય છે તે કરી શકશું બરાબર પછી શું કીધું તો પછી આપણને એક સિંહનું ઉદાહરણ દ્વારા આપણે કહેવામાં આવ્યું છે કે આપણે ખાલી ખોટા વિચાર કરવા જોઈએ નહીં વિચાર એકવાર આવી ગયો છે આપણા મનમાં પછી એના માટે આપણે હંમેશા કાર્યમાં લાગી જવું જોઈએ જેથી કરીને આપણું કાર્ય છે ને આપણે જ્યાં સુધી આપણે સફળતા પ્રાપ્ત કરવી છે આપણે પ્રાપ્ત કરી શકશું અને ઉદાહરણ આપ્યું છે કે કાંઈ સૂતેલો સિંહ હશે ખાલી વિચારશે મનમાં સૂતો સૂતો કે હા જનાવર આવી મારા મોઢામાં બેસે હા જનાવર મારે શિકાર કરવો છે આવી મોઢામાં બેસે તો ત્યારે એના જનાવર છે એના મોઢામાં આવી જશે નહીં એના માટે એને શિકાર કરવો પડશે મહેનત કરવી પડશે એટલે એવી રીતના આપણે પણ કોઈ પણ કાર્ય કરવું છે એના માટે મહેનત કરવી જોઈએ પછી કીધું છે છેલ્લામાં આપણે છેલ્લામાં આપણા જીવનને લગતી વસ્તુ કીધી છે શું કીધું છે તો કે આંખથી જોવાય આંખથી જે તમે જોયું છે ને જે જગ્યા સારી છે ત્યાં જ પગ મૂકવો જોઈએ પછી વસ્ત્રથી ગાળે પાણી પીવું જોઈએ પછી કીધું છે વસ્ત્રથી ગાળે પાણી પીવું જોઈએ પછી આપણે કીધું છે કે શાસ્ત્રોથી શુદ્ધ કરેલી જે સારી વાણી છે એ બોલવી જોઈએ અને છેલ્લે આપણે એમ કીધું છે કે શાસ્ત્રોથી શુદ્ધ કરેલી વાણી તમે બોલો છો પણ તમે કોઈ પણ કાર્ય કરો છો તો એને કર્મ વિચારી જેવું કાર્ય કરશો એવું તમને કર્મ મળશે એટલે પહેલાં મનમાં કર્મ વિશે વિચારીએ અને આપણે જે કર્મ આપણા સારા મળે એના માટે આપણે બધા કાર્યો છે એવા કરવા જોઈએ સારા કાર્યો કરવા જોઈએ કર્મનો વિચાર કરી અને આગળ વધવું જોઈએ કર્મને આચરવાનું જોઈએ જિંદગીમાં આપણા બરાબર આસુભાષિતાને માટે આપણે સારી બાબતો ઘણી જાણવા મળી કે આપણે જીવન જીવવું છે તો કઈ રીતે જીવવું એમાં કયા કયા બાબત છે સારી આપણે જીવનમાં ઉતારી એ આપણે આસુભાષિતમાં કહેલું છે જય ગુરુદેવ.